મારો વહાલો ભાણો, યાદ છે મને હજી પણ એ ક્ષણ જ્યારે અમે મામા મામી બનવાના સમાચાર સાંભળ્યા. હું અને તારા મામા ઘણા સમયથી ઉત્સુક હતા અને ભગવાને અમારી એ ઈચ્છા પૂરી કરી અને અમારે આંગણે સુંદર પુત્રનો જન્મ થયો. સૂરજ જાણે પોતાના તેજથી, ફૂલો પોતાની મીઠી મહેકથી તને આવકારી રહ્યા છે. તારા પગલાંથી આપણા આખા પરિવારમાં ખુશાલી અને અમારા જીવનમાં સુંદર સરગમના સૂરો લહેરાવ્યા છે. હે મા વિધાતા, સારા લેખ લખજો. પિતા વિપુલ અને માતા લીનાનું ઉત્તમ સંતાન લખજો. ગોસાઈ પરિવારના ભાણેજના મોંઘેરા માન લખજો. ગોસાઈ પરિવારની શાન હોય, વિવેક એનો ખાસ હોય. જીવનમાં વૃદ્ધિ, સમૃદ્ધિ અને શાંતિનો સહકાર હોય. જીવનમાં એનું તન મન ધનથી તંદુરસ્ત હોય. જ્ઞાનનો ભંડાર હોય, મનની મોહક હોય. દયા અને પ્રેમ અખૂટ હોય. મા કુળદેવીની સદા સહાય, એના આશીર્વાદ રહેજો. હે મા વિધાતા, તમારા શુભ આશીર્વાદ એના માથે રાખજો. હે મા વિધાતા, અમારા બાળકને ગુણવંત અને બુદ્ધિવાન બનાવો. અમારા બાળકને ઘણું બધું આયુષ્ય આપો, નિરોગી જીવન આપો, તંદુરસ્તી પ્રદાન કરો, ગુણવાન બનાવો. ઈશ્વર પ્રત્યે અનન્ય શ્રદ્ધા, દેશભક્તિ પ્રત્યે ઉદારતા, એકાગ્ર, શક્તિ, આનંદ, વિનમ્રતા, વડીલો પ્રત્યે આદર, ભક્તિ, સમર્પણ, દયા, કરુણા, ન્યાય, પ્રામાણિકતા, હિંમતવાન, નીડર, શિસ્ત, બુદ્ધિ, સમયપાલન, સ્વચ્છ, સુંદર, પ્રકૃતિ પ્રત્યે પ્રેમ બનાવો. હે મા વિધાતા, તમારા અને બધા દેવી દેવતાઓના શુભ આશીર્વાદ મારા બાળકના માથે રહે. હરખનું પારણું બાંધી પ્રભુ તે અમારું તેડું સ્વીકાર્યું. ખુશીઓનું જબલું પહેરાવી તારું ભાવભીનું સ્વાગત કર્યું. નાજુક સુવાળા સ્મિતથી તારું આગમન ઘરમાં ગુંજ્યું. વિધાતાને તેડા મોકલી બાજોઠ ઉપર કાગળ કલમને કંકુ મૂક્યું. નાનકડી આંગળીના ટેરવા સ્પર્શ તારા માટે ઉત્તમ ભાગ્ય માંગ્યું. હે વિધાતા, મારા બાળકની રક્ષા કરો. તેના અંગોમાં તમારી શક્તિ ઉતરે. તેનું હૃદય વિશાળ, પવિત્ર અને શુદ્ધ બને. તેનું મન શાંત અને સ્થિર બને. તેની બુદ્ધિ તેજ બને. તેનો આત્મા તમારા તેજથી પ્રકાશિત રહે. તેને તમારા સૌંદર્ય આપો. તેને તમારો પ્રેમ આપો. તેને પ્રેમાળ અને પ્રેમપૂર્ણ બનાવો. તેને તમારા જ્ઞાનથી સજ્જ કરો. તે પૃથ્વી પર પહેલો શ્વાસ લે ત્યારથી હે પરમાત્મા, તમે જેના શ્વાસોશ્વાસમાં છલકતા રહેજો. હેવી હું મા વિધાતા માતાને પ્રાર્થના કરું છું. અને અમારા ભાણાનું નામ અમે નિવાન રાખ્યું. નિવાન એટલે પવિત્ર તળાવ, સીમા, મર્યાદિત, જતિ, ધર્મ, ન્યુમેરોલોજી, આ બધાનો અર્થ થાય છે નિવાન. અને આ છે મારો નિવાન, મામીનો ને મામાનો લાડકો નિવાન, અને પૂરા પરિવારની શાન એટલે અમારો નિવાન.